મિત્રો ડેમોમાં સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ બનાવવા માટે આપણે અલાઇટ મોશન એપની જરૂર પડશે. તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની છે અને ટેલિગ્રામમાં પણ મળી રહેશે. ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો ચાલો હવે આપણે અલાઇટ મોશન એપ ઓપન કરી લઈએ. મિત્રો એપ ઓપન કર્યા બાદ સિમ્પલ આવું ઇન્ટરફેસ આવશે. તો સિમ્પલ આપણે અહીંયા પ્રોજેક્ટમાં જતું રહેવાનું છે. પ્રોજેક્ટમાં જઈ મિત્રો તમને આ 2 ફાઇલો મળશે, તે તમારે ડાઉનલોડ કરવા લેવાની છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટેલિગ્રામ ચેનલમાં આની લિંક મળી જશે. ત્યાંથી તમારે ડાઉનલોડ કરી અને અલાઇટ મોશન એપમાં ઇમ્પોર્ટ કરી લેવાની છે. ઇમ્પોર્ટ કર્યા બાદ મિત્રો સિમ્પલ આપણે આ બીટમાર્ક પ્રોજેક્ટ છે એ ઓપન કરી લેવાની છે. ઓપન કર્યા બાદ મિત્રો સિમ્પલ આવો ઇન્ટરફેસ આવશે. તો આપણે એમાં સિમ્પલ આ સોંગ છે, તમને સોંગ નહીં જોવા મળે તો સોંગ તમારે અહીંયાથી ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટેલિગ્રામમાં મળી રહેશે. તો ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને પ્લસવાળા આઇકોન ઉપર ટેપ કરી ઓડિયો ઉપર જઈ અને સોંગ તમારે લઈ લેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો સિમ્પલ આપણે ફોટા હવે એડ કરવાના છે. તો ફોટા એડ કરવા માટે મિત્રો આપણે પ્લસવાળા આઇકોન ઉપર ટેપ કરીશું, મીડિયા ઉપર જઈ અને અહીંયાથી ફોટો લઈ લેવાનો છે. ફોટો લયા બાદ મિત્રો આપણે તીરવાળું ઓપ્શન છે એના પર ટેપ કરી અને આગળ જતું રહેવાનું છે અને અહીંયાથી આપણે ફોટો કાપી લેવાનો છે. કાપ્યા બાદ મિત્રો આપણે આ ફોટાની સાઇઝ ફૂલ સાઇઝ કરવા માટે આપણે 3 ડોટવાળું ઓપ્શન છે એના પર ટેપ કરી અને ફિલ કોમ્પ્રોમેશન એરિયા છે 5 નંબરનું, એના પર ટેપ કરી અને ફિલ કોમ્પ્રોમેશન એરિયા ફૂલ સાઇઝ કરી લેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો પાછા પ્લસવાળા આઇકન ઉપર ટેપ કરી મીડિયા ઉપર જઈ અને ફોટો લઈ લેવાનો છે. તીરવાળા ઓપ્શન ઉપર જઈ અને અહીંયાથી ફોટો કાપી લેવાનો છે. પાછું આપણે 3 ડોટવાળા ઓપ્શન ઉપર ટેપ કરી અને ફિલ કોમ્પ્રોમેશન એરિયા કરી લેવાનું છે. પાછું ખાલી સાઈડ ટેપ કરી પ્લસવાળા આઇકન ઉપર જઈ મીડિયા ઉપર જઈ અને પાછો આપણે ફોટો લઈ લેવાનો છે. તીરવાળા ઓપ્શન ઉપર ટેપ કરી અહીંયાથી ફોટો કાપી લેવાનો છે અને 3 ડોટવાળા ઓપ્શન ઉપર જઈ ફિલ કોમ્પ્રોમેશન એરિયા કરી લેવાનો છે. તો મિત્રો આ રીતના આપણે બધા ફોટા કાપી લેવાના છે. તમને ખ્યાલ ના આવ્યો હોય તો એકવાર પાછું હું તમને બતાવી દઉં. આ પ્લસવાળો આઇકન છે એના પર ટેપ કરવાનું છે, મીડિયા ઉપર જવાનું છે અને અહીંયાથી ફોટો આપણે લઈ લેવાનો છે. ફોટો લઈ લીધો મિત્રો એટલે આપણે આ તીરવાળા ઓપ્શન પર ટેપ કરીશું અને અહીંયાથી ફોટો આપણે કાપી લેવાનો છે. એટલું કર્યા બાદ મિત્રો આપણે ફૂલ સાઇઝ કરવા માટે 3 ડોટવાળા ઓપ્શન ઉપર જઈ ફિલ કોમ્પ્રોમેશન એરિયા પર ટેપ કરી દેવાનું છે એટલે આપણો ફોટો ફૂલ સાઇઝ થઈ જશે. તો મિત્રો હું ફટાફટ ફોટા એડ કરી લઉં છું વિડીયો સ્કીપ કરીને. તમારે આ રીતના ફોટા એડ કરી લેવાના છે. તો મિત્રો ફાઇનલી અમે બધા ફોટા એડ કરી લીધા છે. તો આપણે હવે આમાં ઇફેક્ટ લગાવવાની છે. તો ઇફેક્ટ લગાવવા માટે આપણે સિમ્પલ બેક જવાનું છે. બેક જઈ અને ઇફેક્ટવાળી ફાઇલ છે તે ઓપન કરી લેવાની છે. ઓપન કર્યા બાદ મિત્રો સિમ્પલ આવો ઇન્ટરફેસ આવશે. આપણે સિમ્પલ અહીંયાથી છેલ્લે જતું રહેવાનું છે અને છેલ્લી આ ઇફેક્ટ છે એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી અને કોપી ઇફેક્ટ કરી લેવાની છે. આટલું કર્યા બાદ મિત્રો સિમ્પલ આપણે બેક જવાનું છે. બેક જઈને આપણી બીટમાર્ક પ્રોજેક્ટ છે ઓપન કરી લેવાની છે. મિત્રો ફાઇલ ઓપન કર્યા બાદ આપણે સિમ્પલ નીચે જતું રહેવાનું છે. નીચે જઈને મિત્રો આ ફોટો પહેલા નંબરનો છોડી અને આપણે આ મોટો ફોટો હવે એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે. આટલું કર્યા બાદ મિત્રો પાછા આપણે 2 ફોટા છોડી અને આ ફોટો આવે છે મોટો ફોટો એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ ઉપર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાનું છે. મિત્રો આટલું કર્યા બાદ પાછું આપણે આગળ જવાનું છે અને આ ફોટો પાછો મોટો આવે છે એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે. આટલું કર્યા બાદ મિત્રો પાછા આપણે 2 ફોટા છોડી અને એક ફોટો આવે છે એના પર ફોટા ઉપર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે. તો મિત્રો ફાઇનલી આપણે 4 ફોટામાં ઇફેક્ટ લગાવવાની છે. 1 2 3 4 ફોટામાં ઇફેક્ટ લગાવવાની છે મિત્રો. આટલું કર્યા બાદ સિમ્પલ આપણે બેક જવાનું છે. બેક જઈ અને મિત્રો આ પહેલા નંબરની ઇફેક્ટ છે એને ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી 3 અને કોપી ઇફેક્ટ કરી લેવાની છે. મિત્રો
મિત્રો આટલું કર્યા બાદ સિમ્પલ આપણે પાછું બેક જવાનું છે અને બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરી લેવાની છે. ઓપન કરી આપણે સિમ્પલ નીચે જતું રહેવાનું છે મિત્રો. નીચે જે અહીંયા પહેલા નંબરનો ફોટો છે એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે. આટલું કર્યા બાદ મિત્રો આપણે સિમ્પલ આગળ જતું રહેવાનું છે. આગળ જે મિત્રો આ ફોટો આવે છે એના પર ટેપ કરી, મોટો ફોટો આવે એના પર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે. પાછું ખાલી સાઈડ ટેપ કરી અને મિત્રો આગળ જે 2 ફોટા છોડી દેવાના છે અને એક ફોટો મોટો આવે એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે. તો મિત્રો આ રીતના આપણે બધા મોટા ફોટા રહ્યા છે આપણા. આ મોટા ફોટા ઉપર આપણે આ ઇફેક્ટ લગાવેલાનો છે. તમને ખ્યાલ ના આવ્યો તો પાછું તમને એકવાર બતાવી દઉં. ઇફેક્ટ ઉપર ટેપ કરી ફોટા પર ટેપ કરી ફોટા પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ ઉપર ટેપ કરી પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે. તો મિત્રો વિડીયો સ્કીપ કરું છું. તમારે આ 2 નાના ફોટા છે એ છોડી અને મોટો ફોટો આવે એના ફોટા પર આપણે આ ઇફેક્ટ લગાવવાની છે. તો ફટાફટ હું ઇફેક્ટ લગાવી લઉં. તો મિત્રો ફાઇનલી અમે બીજા નંબરની ઇફેક્ટ આપણે લગાવી લીધી છે. તો હવે આપણે લાસ્ટ ઇફેક્ટ છે એ લગાવવા માટે સિમ્પલ બેક જઈશું. બેક જઈને ઇફેક્ટવાળી ફાઇલ છે એને ઓપન કરી લેવાની છે. ઓપન કર્યા બાદ મિત્રો લાસ્ટ જે વચ્ચેવાળી ઇફેક્ટ છે એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી અને કોપી ઇફેક્ટ કરી લેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો સિમ્પલ પાછું આપણે બેક જવાનું છે અને આપણી ફાઇલ જે બીટમાર્ક પ્રોજેક્ટની ફાઇલ છે એ ઓપન કરી લેવાની છે. ઓપન કર્યા બાદ મિત્રો સિમ્પલ આપણે નીચે જતું રહેવાનું છે. નીચે જઈ અને આ 2 ફોટા છે, પહેલો ફોટો છોડીને 2 નાના ફોટા છે એના ફોટા પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી પેસ્ટ ઇફેક્ટ કરી લેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો પાછું આપણે આ નાનો ફોટો છે એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી પેસ્ટ ઇફેક્ટ કરી લેવાનું છે. મિત્રો આટલું કર્યા બાદ સિમ્પલ આપણે આગળ જતું રહેવાનું છે અને પાછા 2 નાના ફોટા આવે છે એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે. પાછું ખાલી સાઈડ ટેપ કરી અને નાનો ફોટો છે એના પર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે. આટલું કર્યા બાદ મિત્રો પાછું આપણે આગળ જવાનું છે. આગળ જઈને ઇફેક્ટ ઉપર ફોટો ઉપર ટેપ કરી ઇફેક્ટ ઉપર ટેપ કરી 3 ડોટ બિંદુ પર ટેપ કરી પેસ્ટ ઇફેક્ટ કરી લેવાની છે. તો મિત્રો આ રીતના આપણે જે નાના ફોટા છે એમાં આ ઇફેક્ટ આપણે બધા નાના ફોટામાં લગાવી લેવાની છે. તો વિડીયો સ્કીપ કરી અને બધે નાના ફોટામાં આ ઇફેક્ટ લગાવી લો. મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને એક લાઈક કરજો અને મને સપોર્ટ કરજો મિત્રો. અને મિત્રો વ્યૂ બહુ ઓછી આવે છે મિત્રો, સપોર્ટ કરો મને અને આગળ શેર કરો મારી ચેનલ. તો હું ફટાફટ આ ઇફેક્ટ લગાવી લઉં મિત્રો. તો મિત્રો ફાઇનલી અમે બધા ફોટામાં ઇફેક્ટ લગાવી લીધી છે. આપણો વિડીયો બનીને ફર્સ્ટ ક્લાસ તૈયાર છે. તો હવે આપણે એને ગેલેરીમાં સેવ કરવા માટે સિમ્પલ આ તીરવાળો ઓપ્શન છે ત્યાં ટેપ કરી અને એક્સપોર્ટવાળા ઓપ્શન પર ટેપ કરી અને વિડીયો એક્સપોર્ટ કરી લઈશું.